नमस्कार मंत्री न्यूज में आप सबनु स्वागत छे। मेट्रो न्यूज में महानगरों ना महत्वना समाचारों नी साथे हूं छु बंसरी शाह। महत्वना समाचारों में सौथी पहला बात करीशु अमदावाद नी। तो अमदावाद में 16 सिविल में डॉक्टरों नी हड़ताल पर उतरिया छे। आ साथे उल्लेखनीय छे के ऑर्थोपेडिक विभाग ना डॉक्टर पर रात्रि दर्दी ना सगाए हुमलो कर्यो हतो, जेना विरोध में अंदाजित 160 डॉक्टरों हड़ताल पर उतरिया छे। वात गांधीनगर नी तो सरकार ने वहीवटी सेतु कॉन्फरेंस योजाई, दरमियान मुख्य सचिव कलेक्टर ने डीडीओ हाजर रहा। राजकोट डिस्ट्रिक्ट कोऑपरेटिव बैंक नी सामान्य सभा मळी। વાત સુરતની, સુરત મનપાની શિક્ષણ સમિતિની ચૂંટણીમાં થયેલ બવાલ મામલે પોલીસે આપના બે નગરસેવકોની તેમના ઘરેથી ધરપકડ કરી છે। તો હવે વાત ભાજપનું મિશન 2022। भाजप प्रदेश कारोबारी नी बैठक योजाशे। समाचारों में बात करिए तो गांधीनगर कमलम प्रदेश कार्यालय खाते आ बैठक योजाशे। भाजप प्रदेश अध्यक्ष पाटिल ना अध्यक्ष स्थाने आ कारोबारी नी बैठक योजवामां आवशे। त्यारे मिशन विधानसभा 2022 ने चूंटणी नी रणनीति अंगे चर्चा विचारणा करवामां आवशे। बोर्ड निगम में खाली पद नियुक्ति अंगे पण चर्चा थशे। आ साथे सरकार सामे मंत्री ना असंतोषना मुद्दे पण चर्चा थई शके छे। मुख्यप्रधान अने नायब मुख्यप्रधान आ कारोबारी बैठक में हाजर रहेशे। भाजप प्रभारी भूपेन्द्र यादव वर्च्युअली जोड़ाशे, त्यारे जिला प्रमुख अने जिला मंत्री पण वर्च्युअली जोड़ाशे। गांधीनगर कमलम प्रदेश कार्यालय खाते आ बैठक योजानार छे। વધુ માહિતી માટે અમારા સંવાદદાતા સોનલ અનડકટ જોડાય છે। જી સોનલ, ભાજપ પ્રદેશ કારોબારીની જે બેઠક યોજાવાની છે ત્યારે શું છે અપડેટ? जी, भाजपनी प्रदेश कारोबारीनी बैठक आजे मळवा जई रही छे। बपोर 3:30 कलाके आ बैठक जे छे ते बढ़वानी छे। प्रदेश अध्यक्ष सी आर पाटिलना अध्यक्षताने आ बैठक मळशे, जेमां मुख्यमंत्री विजय रूपाणी अने नायब मुख्यमंत्री नितिन पटेल पण हाजर रहेशे। साथे जे प्रदेश प्रभारी छे भूपेन्द्र यादव, तेओ दिल्लीथी वर्च्युअली आ बैठक में जोड़वाना है। खास करीने आ बैठक नी जो महत्वना मुद्दाओं की बात करिए तो हवे 2022 नी चूंटणी जे हवे आगामी दिवसों में योजावा जई रही छे, तेना संदर्भे जे रणनीति छे ते तैयार करवा माटे थईने आ बैठक जे छे ते योजावानी छे। खास करीने अत्यारे जे रीते परिस्थिति सामे आवी रही छे, कोरोना काल में पण जे कामगीरी थई छे तेनी समीक्षा करवामां आवशे। खास करीने कोरोना काल में सरकारनी सामे केटलाक जे असंतोष सामे आव्यो छे, केटलाक धारासभ्यो जे लोकोनी वच्चे जता अचકાતા હતા અને ગયા પણ નથી, તેના સંદર્ભે પણ समीक्षा बैठक में करवामां आवशे। साथे साथे 2022 नी चूंटणी में जो बात करिए तो आप अत्यारे एक महत्वना परिबळ तरीके उभरी रह्यू छे, मजबूत जे त्रीजा पक्ष तरीके विपक्ष तरीके उभरी रह्यू छे, त्यारे थर्ड फ्रंट ने कई रीते पाछळ राखवो अने तेनी सामे कई रीते टेकल करवी ते संदर्भे खास रणनीति छे ते आ बैठक में घड़वामां आवशे। अने जे ठरावो छे ते पण पसार करवामां आवशे। 2022 नी चूंटणी ने लईने आजनी बैठक में खास तो जे आगामी रणनीति छे तेना संदर्भे चर्चा करवामां आवशे। जी जी सोनल, आभार समग्र माहिती आपવા બદલ। તો ગાંધીનગર કમલમ ખાતે बैठक योजाशे, जेमां मिशन विधानसभा 2022 चूंटणीनी रणनीति अंगे चर्चा थशे। तो समाचारमां आगळ वात करीशु राजकोटनी। राजकोटमां सामूहिक आत्महत्यानो प्रयास करवामां आवी रह्यो छे। एक ज परिवारना चार सभ्याए आत्महत्यानो प्रयास कर्यो, जमीन कौभाडमां आत्महत्या करी होवानुं प्राथमिक अनुमान लगावामां आवी रह्यो छे। त्यारे प्रख्यात शिव भक्ति डेरीमां आत्महत्यानो आ प्रयास करवामां आव्यो छे। महत्वनुं छे के एक ज परिवारना चार सभ्यो द्वारा आत्महत्या करवानो प्रयास करवामां आवी रह्यो छे। जामनगरमां सामूहिक आत्महत्यानो प्रयास करवामां आव्यो। एक ज परिवारना चार सभ्यो जमीन कौभाडमां आत्महत्या करता होवानुं अनुमान सामे आव्युं छे। महत्वनुं छे के आत्महत्यानो प्रयास प्रख्यात शिवशक्ति डेरीमां करवामां आव्यो। राजकोटथी समाचार प्राप्त थई रह्या छे। राजकोटमां सामूहिक आत्महत्यानो प्रयास करवामां आव्यो, जमीन कौभाडमां आत्महत्या करी होवानुं अनुमान सामे आवी रह्युं छे। त्यारे प्रख्यात शिवशक्ति डेरीमां आ आत्महत्यानो प्रयास एक ज परिवारना चार सभ्यो द्वारा करवामां आवी रह्यो छे। महत्वनुं छे के जमीनना मामले जे कोई कौभाड चालतुं हतुं तेने ध्यानमां राखीने
આ એક જ પરિવારના ચારેય લોકોએ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હોય તેવું અનુમાન માનવામાં આવી રહ્યું છે। જમીન કૌભાંડમાં આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે। એક જ પરિવારના ચાર સભ્યો છે જેમના દ્વારા આત્મહત્યાનો આ પ્રયાસ કરવામાં આવ્યો। જમીનને લઈને કૌભાંડ જે રચાયું જેમાં આત્મહત્યા કરી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે। મહત્વનું છે કે આત્મહત્યાનો પ્રયાસ જગ્યાએ કરવામાં આવ્યો તે પ્રખ્યાત શિવશક્તિ ડેરી હતી। માહિતી માટે અમારા સંવાદદાતા ધ્રુવ કુંડલ જોડાયા છે। જી ધ્રુવ, રાજકોટમાં સામૂહિક આત્મહત્યાનો પ્રયાસ, શું છે અપડેટ? રાજકોટના મોવડી રોડ ખાતે આવેલા શિવશક્તિ ડેરી ફાર્મ ખાતે ક્યાંક ને ક્યાંક સામૂહિક આપઘાતનો પ્રયાસ કરવામાં આવ્યો છે। ત્રણ મહિલાઓ, જે એક પુરુષ, આ સામૂહિક જે આપઘાતનો પ્રયાસ કર્યો છે। એક જમીન વિવાદ ચાલી રહ્યો રાજકોટમાં સામૂહિક આત્મહત્યાનો પ્રયાસ કરવાની ઘટના સામે આવી છે। મહત્વનું છે કે એક જ પરિવારમાંથી આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો, એક જ પરિવારના ચાર સભ્યો દ્વારા આત્મહત્યા કરવાનો પ્રયાસ કરાયો। ચોખ્ખું થઈ ગયું, અમારે અમારે એક ભાઈ લીધી કે ચોખ્ખું થઈ ગયું, એટલે મેં 5% નું ઇન્વેસ્ટ કર્યું। અમારે 8 પાર્ટનર છે। ₹50 કરોડ આમાં એવું છે, હું આ બધાનું જે સમાધાન કરાયું, પેમેન્ટ અપાયું નાના માણસ, એટલે મારું નામ ઉછળું આની અંદર। કહી શકાય કે જે જગદીશભાઈ છે આપણી સાથે છે, ફરી એક વખત વાત કરવાનો પ્રયત્ન કરશું। જગદીશભાઈ, શું કહેશો, શું બનાવ કેવી રીતના બન્યો હતો? બનાવ અંગે શું કહેશો? મહત્વની બાબત એ છે કે આ આપઘાતમાં ત્રણ મહિલાઓ અને એક પુરુષે આ ડેરી ફાર્મમાં આવી આપઘાતનો પ્રયાસ કર્યો। હાલ અત્યારે રાજકોટમાં સામૂહિક આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે। જમીનનો વિવાદ ચાલતો હતો તેને ધ્યાનમાં રાખીને આ કૌભાંડ મામલે એક જ પરિવારના ચાર સભ્યોએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે। પ્રખ્યાત શિવશક્તિ ડેરીમાં આ આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે જમીન કૌભાંડમાં આત્મહત્યા કરી હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે। આ ઘટના છે રાજકોટની, રાજકોટમાં સામૂહિક આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો। અમદાવાદ સિટી સિવિલ કોર્ટ ખાતે વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાયું છે। તો એડવોકેટ એસોસિએશન દ્વારા વેક્સિનેશનનું આયોજન કરાયું ત્યારે મહત્વનું છે કે કોર્ટ ખાતે વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાતા વકીલોને વેક્સિનનો બીજો ડોઝ લેવામાં સરળતા રહેશે। અમદાવાદની ભદ્રક ખાતે આવેલી સેશન કોર્ટમાં આજે વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે। મહત્વનું છે કે વેક્સિનને લઈને હવે લોકોમાં જાગૃતિ આવી છે ત્યારે ઠેર ઠેર આ પ્રકારના વેક્સિનેશન કેમ્પનું આયોજન થતું જોવા મળે છે, જેમાં હવે સરકારી, કહી શકાય કે સરકારી કર્મચારીઓ માટે પણ વેક્સિનેશન કેમ્પના આયોજન થતા હોય છે, ત્યારે આજે ખાસ કરીને વકીલો માટે અને કોર્ટના દરેક કર્મચારીઓ માટે
માટે વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ વકીલોને આજે વેક્સિનેશનનો પ્રથમ અને બીજો જે ડોઝ છે તે ડોઝ આપવામાં આવી રહ્યો છે. તમામ જે વકીલો છે તે હોશે હોશે વેક્સિન લઈ રહ્યા છે. તો અહીંયા કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું? અહીં સિટી સિવિલ એન્ડ સ્મોલ કોસ્ટ કોર્ટના બે બાર એસોસિએશન છે. આ ભદ્ર કોર્ટ બિલ્ડિંગમાં બીજી વખત આયોજન કર્યું છે વેક્સિન માટેનું. અગાઉ લગભગ 300-400 વકીલોએ અને સ્ટાફે વેક્સિન લીધેલા. આજે એક બે દિવસનું વેક્સિનનું કાર્યક્રમ રાખ્યું છે અને એમાં પહેલો દિવસ છે, ખૂબ મોટી સંખ્યામાં બધા વકીલો વેક્સિન લઈ રહ્યા છે. હું અહીંનો બહારનો પ્રેસિડેન્ટ છું, મેં પહેલી વખત વેક્સિન લીધું છે અને હવે બીજી વખતનો જ્યારે બી ચાન્સ મળશે ત્યારે લઈ લઈશું. પણ લોકોમાં ઉત્સાહ છે, વકીલોને વકીલો હવે જાગૃત પણ છે, કારણ કે વેક્સિનના લીધે કોઈ ફરી અનહોની ન થાય તેની કાળજી બધા રાખી રહ્યા છે. બિલકુલથી આપણી સાથે અન્ય પણ વકીલ ઉપસ્થિત છે. શું નામ છે આપનું? વિનોદ કે ભટ્ટ, જોઈન્ટ સેક્રેટરી ફોર અમદાવાદ બાર એસોસિએશન. હવે હમણાં બેન અમારા કોરોનાનો કાળ થયો ચાલતા હોય અમે વકીલો તથા સ્ટાફ માટે સિટી સિવિલ કોર્ટમાં આજ રોજ સેકન્ડ ડોઝ વેક્સિનેશનનું આયોજન કરેલું. એમાં તમામ સંખ્યામાં વકીલો તથા સ્ટાફને વેક્સિનેશન આપવાનો પ્રોગ્રામ કરેલ છે અને તે હાલમાં ચાલુ છે અને આવતીકાલે પણ અમે બીજો ડોઝ રાખેલ છે. તો જે કોઈ વકીલ કે સ્ટાફને લેવાનું હોય તમને એક દિવસ પહેલા નોંધણી કરાવવાની જરૂર છે. બિલકુલ. થી કેટલી વેક્સિન આપવાનો ટાર્ગેટ છે? અમારે 400-500 વકીલોને આપવાનો છે. આજે 100 ડોઝ છે, કાલે 100 ડોઝ છે અને અમે જો આનું આવું રીતે ચાલુ રહેશે તો હજુ પણ અમે આગળ આ વેક્સિનેશનનો કાર્યક્રમ ચાલુ રાખીશું અને સરકારશ્રી અને કોર્પોરેશન તરફથી પણ અમને પૂરી સહકાર અને એ મળી રહ્યું છે, એ બદલ એમનો પણ અમે આભાર માનીએ છીએ. બિલકુલથી આપ શું કહેશો, કેવી રીતે વેક્સિન આપવામાં આવી છે? ઓન ધ સ્પોટ રજીસ્ટ્રેશન કે પછી રજીસ્ટ્રેશન કરીને વેક્સિન આપવામાં આવે? રજીસ્ટ્રેશન પહેલાં રજીસ્ટ્રેશન થાય છે અને જેના 84 પહેલા ડોઝમાં 84 દિવસ થઈ ગયા હોય એને જ વેક્સિન અપાય છે. સમજો કે 70 દિવસ થઈ ગયા હોય તો એનું પોર્ટલ જ એને એક્સેપ્ટ નથી કરતું, એટલે રજીસ્ટ્રેશન કરી અને પછી એને રસી અપાય છે. બિલકુલથી. તો અહીંયા આપણે વકીલો સાથે પણ વાત કરી એટલે કે તેઓ પણ કહી રહ્યા છે બાર એસોસિએશન અને તંત્રના સહયોગથી આજે સેશન કોર્ટમાં વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હોંશે હોંશે મોટી સંખ્યામાં જે વકીલો છે, જજ છે, તેઓ વેક્સિન લઈ રહ્યા છે અને લોકોને પણ વેક્સિન લેવા માટે અપીલ કરી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે માનસી પટેલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. અમદાવાદમાં વેક્સિનેશન સેન્ટર પર લોકોની લાઈનો લાગી છે. બોડકદેવમાં પંડિત દીનદયાળ હોલ ખાતે સવારથી રસી લેવા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી છે, જોકે ભારે ભીડ ઉમટી પડતા પોલીસ બોલાવવાની ફરજ પડી. રાજકોટમાં કોવિશિલ્ડ વેક્સિનનો જથ્થો પૂર્ણ થતા 10 વેક્સિનેશન સેન્ટર બંધ કરાયા છે. શહેરના આરોગ્ય વિભાગ પાસે કોવેક્સિનનો માત્ર 8,500 ડોઝ રહ્યા છે. મહત્વનું છે કે મનપા દ્વારા 62 વેક્સિનેશન સાઇટ બંધ કરાઈ હતી, જે હવે ધીમે ધીમે બંધ થઈ રહી છે. તો વેક્સિનેશનની અછતના કારણે વહીવટીતંત્રએ કેન્દ્ર બંધ કરવાનો નિર્ણય લીધો છે, જોકે વેક્સિનેશન કેન્દ્ર બંધ કરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક બાજુ વેક્સિનને લઈને લોકોમાં જાગૃતતા દેખાઈ રહી છે, ત્યારે બીજી બાજુ કહી શકાય કે આરોગ્ય તંત્ર લાચાર દેખાઈ રહ્યું છે. સીધા જ આપણે દ્રશ્ય દેખાડીશ રાજકોટ રેડક્રોસ જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાંના દ્રશ્યો, કે જ્યાં કહી શકાય કે જે પહેલાં મોટી લાઈન લાગતી હતી તે હવે ક્યાંક ને ક્યાંક બહુ ટૂંકી થઈ ગઈ છે. અને ખાસ વાત કરીએ તો રાજકોટ મનપા પાસે કોવિશિલ્ડનો જથ્થો પણ અત્યારે ખાલી છે. કહી શકાય કે આ જેટલા પણ અત્યારે વેક્સિન લેવાવાળા લોકો આવ્યા છે તેઓને કોવેક્સિન આપવામાં આવશે. હાલ રાજકોટ પાસે 8,500 જેટલા કોવેક્સિનના ડોઝ છે. કહી શકાય કે અત્યારે મનપા દ્વારા એક સરકારને અરજ કરવામાં આવી છે કે તેમને વહેલા તકે કોવિશિલ્ડનો જથ્થો છે તે આપે. પણ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અત્યારે તંત્ર પણ અત્યારે લાચાર દેખાઈ રહી છે. એક બાજુ જ્યાં લોકો જાગૃત થયા છે ત્યારે બીજી બાજુ તંત્ર અત્યારે આરોગ્ય તંત્ર લાચાર દેખાઈ રહ્યું છે. ગઈકાલની વાત કરીએ તો 5,300 જેટલા જે વેક્સિનેશન આપવામાં આવ્યા હતા રાજકોટમાં, આ જ પ્રકારે આજની વાત કરીએ તો આજે પણ કહી શકાય કે રાજકોટ પાસે ખૂબ ઓછી સંખ્યામાં જે વેક્સિનનો જથ્થો છે તેના કારણે વેક્સિનેશનની કામગીરી તો થઈ રહી છે પણ તે ક્યાંક ને ક્યાંક ધીમી પડી ગઈ છે. કોવિશિલ્ડની જગ્યાએ ક્યાંક ને ક્યાંક કોવેક્સિન દેવામાં આવી રહી છે. રાજકોટની વાત કરીએ તો હાલ કહી શકાય કે 52 જેટલી સાઇટમાં અત્યારે વેક્સિનેશનનું કેન્દ્ર છે તે શરૂ છે. ખાસ તો વાત કરીએ જે પહેલાં 62 સાઇટ હતી
એ 62 સાઇટમાંથી 52 જેટલી સાઇટ છે તે અત્યારે કાર્યરત છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે 10 જેટલી જે સાઇટ છે તે બંધ કરવામાં આવી હતી. કેમેરા પર્સન રવિ ચાવડા સાથે ધ્રુવ કુંડલ, રાજકોટ. તો સુરતમાં વેક્સિનેશનના ડોઝ ઓછા મળી રહ્યા હોવાની બુમરાણ સર્જાય છે. છેલ્લા બે દિવસથી મનપા સંચાલિત વેક્સિનેશન સેન્ટર ઉપર લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ડોઝનો સપ્લાય નહીં આપવામાં આવતો હોવાના પગલે અછત સર્જાય છે. છેલ્લા એક સપ્તાહમાં વેક્સિનેશનનું પ્રમાણ ઘટીને 45,000 થી 12,000 થયું છે. મનપા સંચાલિત વેક્સિન કેન્દ્રો પણ 231 થી ઘટીને 100 જેટલા કરી દેવામાં આવ્યા છે, જેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલા રસીકરણ મહાઅભિયાનને એક અઠવાડિયું પૂરું થયું છે, પરંતુ એક અઠવાડિયામાં જ વેક્સિન માટેના ધાંધિયા સામે આવી રહ્યા છે. સુરતના રસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતેના વેક્સિનેશન સેન્ટર પર લોકો સવારથી 6 વાગ્યાથી વેક્સિન લેવા માટે લાઇન લગાવીને ઊભા છે, પરંતુ અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે વેક્સિનનો પૂરતો જથ્થો ઉપલબ્ધ નથી. તમે જોઈ શકો છો કે લાંબી લાઇનો લાગી છે, લગભગ 1 કિલોમીટર સુધી લાંબી લાઇનો લાગી છે. લોકો અંદરથી બહાર આવી રહ્યા છે, પરંતુ એ લોકોને વેક્સિનનો જથ્થો નથી મળી રહ્યો. આપણે વાત કરીશું કે જી જણાવશો શું તકલીફ પડી રહી છે. બબ્બે અઢી મેસેજ મોકલે છે કે 28 તારીખે તમારા દોસ્તે લઈ લો. અમે અઢી કલાકને ઉભા રહીએ છીએ હવે કે વેક્સિન આવી નથી, તો હવે અમારે જવું ક્યાં? અમે અહીંયા પાછળ જ રહીએ છીએ. કેટલા વાગ્યાના તમે ઉભા છો? કેટલા વાગ્યાના તમે લાઈનમાં? 2 કલાક ઉપર થઈ ગયો. આપણે કેટલીક મહિલાઓ સાથે પણ વાત કરીશું. જી માસી, શું તકલીફ પડી રહી છે? 9 વાગ્યાના ભાઈ અહીંયા આવીને ઉભા છે. 10 વાગ્યા 1 કલાક મારો કામ ધંધો પણ પોતી થાય છે ભાઈ. હવે અમે કઈ રીતે પાછા કાલે આવીએ? આજે પણ કામ અમારું ગયું. બોલો જે લોકો પોતાનો કામ ધંધો છોડીને વેક્સિન લેવા માટે આવે છે અને અને વેક્સિનનો ડોઝ નથી મળી રહ્યો, જેના કારણે તેમનો કામ ધંધા પણ અટવાઈ રહ્યા છે. એક અમે ધક્કા ખાયા કરીએ, હવે કામ ધંધા છોડીને આવીએ. બોલો, કેટલા દિવસથી તમે આવો છો? 2-3 દિવસ થઈ ગયા અમને. કેટલા વાગ્યાથી આવીને ઉભા? હવે રાત કાલે બી 7 વાગે આવેલા તો બંધ થઈ ગયું. 100 માણસ લીધા કાલે. હો, આજે શું જવાબ મળી રહ્યો છે તમને? કે 200 લીધા. હવે રોજના જ અમે ધક્કા ખાયા કરીએ. જી, આપ જોઈ શકો છો એ પ્રમાણે કે લોકોને ઘણી હાલાકી પડી રહી છે. એસએમસી પાસે પૂરતા ડોઝ ઉપલબ્ધ ન હોવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. લોકો કામ ધંધા છોડીને અને પોતાનું નોકરી છોડીને અહીં વેક્સિન મૂકવામાં આવે છે, પરંતુ વેક્સિન સમયસર વેક્સિન ન મળતા તે લોકોએ વિલામોએ પરત ફરવું પડી રહ્યું છે, જેથી કહી શકાય કે વેક્સિનેશન મહાઅભિયાનનો જે પ્રારંભ કરવામાં આવ્યો હતો તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થયો છે. કેમેરામેન હેમંત વાળસુર સાથે કુશલ પંડ્યા, મંતવ્ય ન્યૂઝ, સુરત. તો કોરોનાની વેક્સિનનો અસરકારક લાભ મેળવવો હોય તો તેના બંને ડોઝ લેવા જરૂરી છે, પરંતુ ગુજરાતમાં ત્યાર સુધીમાં 2.23% લોકો વેક્સિનના બંને ડોઝ મેળવી શક્યા છે. રાજ્ય સરકારે 21 જૂનથી દરરોજ 5 લાખ લોકોને રસી આપવાનો ટાર્ગેટ તો નક્કી કર્યો છે, પરંતુ છેલ્લા 8 દિવસમાં થયેલા રસીકરણ પર નજર કરીએ તો સ્થિતિ નિરાશાજનક જણાઈ રહી છે. સરકારે 21 જૂનથી દરરોજ 5 લાખ લોકોને રસી અપાશે તેવી જાહેરાત કરી હતી, પરંતુ 21 જૂનથી લઈ 27 જૂન સુધીમાં એક પણ દિવસ એવો નથી કે જેમાં 5 લાખ લોકોનું રસીકરણ થયું હોય. 27 જૂને એટલે કે રવિવારે માંડ અડધા એટલે કે 2,40,985 લોકોને જ રસી અપાઈ શકી છે. છેલ્લા 7 દિવસમાં સૌથી વધુ 21 જૂને 4,87,960 લોકોનું રસીકરણ થયું હતું. રાજ્યમાં અત્યાર સુધીમાં 2.23% લોકોને જ વેક્સિનના બંને ડોઝ મળ્યા છે. વેક્સિનેશનમાં સમગ્ર દેશમાં ગુજરાતનો ક્રમ 7મો છે. પ્રથમ ક્રમે આંધ્રપ્રદેશ 56.57 લાખ ડોઝ સાથે છે. ઉત્તર પ્રદેશ 48 લાખથી વધુ ડોઝ સાથે દેશમાં બીજા ક્રમે છે. કર્ણાટક 33 લાખથી વધુ ડોઝ સાથે દેશમાં ત્રીજા ક્રમે છે, તો કેરળ પણ 33 લાખથી વધુ ડોઝ સાથે ચોથા ક્રમે છે, જ્યારે મહારાષ્ટ્ર 31 લાખ ડોઝ સાથે 5મા ક્રમ પર છે. રાજસ્થાન 30 લાખ ડોઝ સાથે 6ઠા ક્રમ પર છે. ગુજરાતના 27 લાખ ડોઝ સાથે 7મા ક્રમ પર રહેવું પડ્યું છે. 8મા નંબર પર બિહાર છે, જ્યાં 8 દિવસમાં 24 લાખ ડોઝ અપાયા છે.
તામિલનાડુ 23 લાખ ડોઝ સાથે 9મા ક્રમ પર છે, જ્યારે પશ્ચિમ બંગાળ 21 લાખ ડોઝ સાથે 10મા ક્રમ પર છે। એપ્રિલની શરૂઆતમાં જે લોકોએ રસીનો પહેલો ડોઝ લીધો હતો તેમનો બીજો ડોઝ લેવાનો સમય ક્યારનો થઈ ગયો છે, પરંતુ રસીની અછતને કારણે તેમને બીજો ડોઝ લેવામાં ધક્કા ખાવા પડી રહ્યા છે। કોવિશિલ્ડના ડોઝનું વિતરણ મહાનગરોમાં જરૂરિયાતના પ્રમાણમાં ખૂબ ઓછા પ્રમાણમાં થઈ રહ્યું છે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। અમદાવાદમાં 16 સિવિલમાં ડોક્ટરોની હડતાળ પર ઉતર્યા છે। ઉલ્લેખનીય છે કે ઓર્થોપેડિક વિભાગના ડોક્ટર પર રાત્રે હૃદયના સગાએ હુમલો કર્યો હતો, જેના વિરોધમાં અંદાજિત 160 ડોક્ટરો હડતાળ પર ઉતર્યા છે અને આરોપીઓ સામે કડક પગલાં લેવા માંગ કરી રહ્યા છે। વાત ભાવનગરની, તો ભાવનગરના નારી ગામમાં મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ 5 કરોડના ખર્ચે આધુનિકરણ અર્બન કમ્યુનિટી હેલ્થ સેન્ટર શોભાના ગાંઠિયા સમાન બન્યું છે। તો આરોગ્યલક્ષી સુવિધાઓ ન મળતા ગામના લોકોને 10 કિલોમીટર દૂર જવું પડે છે, સાથે ભારે હાલાકીનો પણ સામનો કરવો પડે છે। તો આ સેન્ટર વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે। જોકે આ મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આગામી સમયમાં ધારાસભ્યની ગ્રાન્ટ મળે તો તરત જ આ હેલ્થ સેન્ટરનો પ્રારંભ કરી દેવાનું જણાવ્યું। ભાવનગર શહેરને લોકપયોગી ખૂબ થાય અને સર્ટીનું ભારણ ઘટે એ માટે બનાવવામાં આવેલા છે, પણ હાલ રાજ્ય સરકારની ગ્રાન્ટ, જે ફર્નિચરની ગ્રાન્ટ હતી એ લેટ થતાં કામ ચાલુ નહોતા કરી શક્યા, પરંતુ અમારા ધારાસભ્યશ્રીએ 5-5 લાખ રૂપિયા ફાળવ્યા છે, રૂવા માટે મંત્રીશ્રી અને ધારાસભ્ય વિભાવરીબેન દવેએ પણ 10 લાખ રૂપિયા ફાળવ્યા છે અને બાકીની સરકારમાંથી ગ્રાન્ટ આવી રહી છે, તો અમે તાત્કાલિક ચાલુ કરી દેવાના છીએ। 5 મહિના અગાઉ પશ્ચિમના ધારાસભ્યના હસ્તે અને એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, છતાં પણ 5 મહિના વીતવા છતાં આજ દિન સુધી આ ચાલુ થઈ રહ્યું નથી। અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં, જ્યારે ગામ લોકો રજૂઆત કરવા જાય છે ત્યારે કોર્પોરેશન દ્વારા કહેવામાં આવે છે કે આ દવાખાનું હવે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ચાલુ કરવામાં આવશે। જો ધારાસભ્યને કરોડોની ગ્રાન્ટ બગીચા કરવા પાછળ ફાળવવામાં રસ છે તો આ આરોગ્ય સેવા ઊભી કરવામાં શા માટે? 5 વર્ષ પહેલા નારી ગામનો ભાવનગર મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો હતો। ખાસ વાત કરીએ તો નારી ગામે પાયાની સુવિધા ગણાતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને રિનોવેશન કરીને 5 કરોડ રૂપિયા જેવો ખર્ચ કરીને અર્બન કોમ્યુનિટી હેલ્થ સેન્ટર બનાવવામાં આવ્યું હતું। 5 મહિના પહેલાં ધારાસભ્યના હસ્તે આ કોમ્યુનિટી સેન્ટરને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આજના દિવસે આપ જે રીતે જોઈ રહ્યા છો તે અર્બન હેલ્થ સેન્ટર ખાતે અલીગઢના તાળા લાગેલા છે। નારી સહિત આજુબાજુના 25 ગામના લોકોને ભાવનગર સુધી પોતે ઇમરજન્સી સેવાઓ માટે જવું પડે છે, અને ખાસ વાત કરીએ તો હાલ નારી ગામના લોકો દ્વારા જે મેયરનો વોર્ડ છે, મેયરનો વિસ્તાર છે, ત્યાં પ્રાથમિક આરોગ્ય સેન્ટર છે તે બંધ થયું છે, તેને લઈને ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે। ત્યારે નારી ગામના લોકો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી છે કે બને તેટલું ઝડપથી આ આરોગ્ય કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવે। અલ્પેશ ડાભી, મંતવ્ય ન્યૂઝ। ભાવનગર અમદાવાદ હાઈવે પરના પુલનો ભાગ ધરાશાયી થતાં હાઈવે રોડ બંધ કરાયો હતો। ભાવનગરના પ્રવેશ દ્વાર સમાન ગણાતો રોડ ધરાશાયી થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે। જોકે પુલ નીચેથી રેલવે લાઇન પસાર થતી હોવાના કારણે પુલને વધુ નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે। તે વર્ષો પહેલા રાજાશાહી વખતનું બાંધકામ કરેલું છે, મને પણ યાદ નથી, બહુ જ પુરાની બાંધકામ છે, અને હાલમાં આ પુલ પાછળ કોર્પોરેશન દ્વારા કોઈ તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા નથી। ભાગજોગે કોઈ જાનહાનિ થતાં અટકી ગઈ છે, કોર્પોરેશનને બાગ બગીચા પાછળ કરોડો રૂપિયા વાપરવાની ગ્રાન્ટ છે, તો આ જે નારી ભાવનગરનું પ્રવેશ દ્વાર છે એની પાછળ કોઈ પગલાં લીધા નથી। ભાવનગરના મુખ્ય પ્રવેશ દ્વાર ગણાતા એવા ભાવનગર અમદાવાદ હાઈવે પરનો જે નારી પુલ છે, આજે વહેલી સવારે અચાનક ધરાશાયી થયો હતો। ખાસ તમને દ્રશ્યો બતાવવા માંગીશ, જે નારી પુલના ખાસ આપ જોઈ રહ્યા છો તે દ્રશ્યો, દિવસ દરમિયાન હજારો વાહનો અહીંથી પસાર થાય છે, મોટા ભારે અને લોડિંગ વાહનો આ પુલ પરથી પસાર થાય છે, ત્યારે આજે સવારે જ્યારે આ પુલ ધરાશાયી થયો ત્યારે સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી, પરંતુ ખાસ જોવા જઈએ તો
આ અગાઉ પણ આ પુલને એકવાર ધરાશાયી થવાની બાબતને લઈને મહાનગરપાલિકા દ્વારા રિપેરિંગ કરવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક નવો પુલ બનાવવાની રાહે આ પુલ જેમનો તેમ રહેવા દીધો છે અને આજે આ જે પુલ છે તે ધરાશાયી થયો છે ત્યારે લોકોને હાલ જોવા જઈએ તો આ પુલને લઈને ખૂબ જ મુશ્કેલી સર્જાય છે, વાહનો ડાયવર્ટ કરવા પડ્યા છે અને ભાવનગરના પ્રવેશ દ્વાર ગણાતા મુખ્ય રોડ છે તે બંધ થયો છે. અલ્પેશ ડાભી, મંતવ્ય ન્યૂઝ, નારી. તો આ સાથે બુલેટિનમાં બસ આટલું જ. મંતવ્ય ન્યૂઝના વધુ સમાચાર અને પળેપળની અપડેટ માટે જોડાઓ મંતવ્ય ન્યૂઝની વેબસાઇટ સાથે, માટે લોગ ઇન કરી શકો છો મંતવ્ય ન્યૂઝ.com સાથે. નમસ્કાર.